નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઓડ તલાવના મેળી માતાજીના મંદિરે જવાના રસ્તે. તો અહીંયાથી આપણે ઓડ તલાવના મેળી માતાજી છે જે ખૂબ જ વિશ્વવિખ્યાત છે, અનેક શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવતા હોય છે. તો આપણે તમને અહીંયા ઘેર બેઠા દર્શન કરાવવાનું છે, વિડીયો અંત સુધી જોવાનો છે અને મેળી માતાજીના દર્શન કરવાના છે. આ જે માતાજીનું મંદિર છે એ સચાણા ગામ પાસે આવેલું છે. આ રસ્તો જે છે એ વિરમગામ સાઈડ જાય છે અને આ બાજુનો જે રસ્તો છે મિત્રો તે સરખેજ અને સાણંદથી આવે છે. તો સરખેજ સાણંદ વિરમગામ હાઈવે ઉપર સચાણા ગામની નજીક જ અભેસંગપુરા સાઈડ જે છે આ ઓડ તળાવના મેળી માતાજીનું મંદિર આવેલું છે. તો એનો ઇતિહાસ જાણીશું, એના તમને દર્શન પણ કરાવીશું અને કેમ શ્રદ્ધાળુઓ આ મંદિરે દર્શન કરવા માટે આવે છે એ પણ તમને બતાવીશ. વિડીયો અંત સુધી જોજો અને જો તમે સાચા ભક્ત હોય મેળી માતાના તો જરૂરથી જય મેળીમાં કમેન્ટ કરજો, આપની આશા પૂર્ણ કરશે. આવો હવે જઈએ અને માતાજીના દર્શન કરીએ. મિત્રો, આપણે હવે ઓડ તલાવની માં મેરડીના મંદિરે પહોંચી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો, આજે રવિવાર છે તો ભાવિ ભક્તો પણ રવિવારે ખૂબ દર્શન કરવા આવે છે. તો આપણે પણ જઈશું અને દર્શન પણ તમને ઘેર બેઠા કરાવીશું. આવો માં મેરડીના દર્શન કરીએ. તો સામે મંદિર દેખાઈ રહ્યું છે, અહીંયા પ્રસાદીની લારીઓ છે તો અહીંથી તમે પ્રસાદી લઈ અને મંદિરે દર્શન કરવા માટે જઈ શકો છો. 30 રૂપિયાની હા મળી દર વિડીયો ઉપર તો 30 રૂપિયામાં પ્રસાદ મળે છે. અહીંયા શ્રીફળ જુઓ, મંદિરનું કામ મિત્રો ચાલુ છે. તમે જોઈ શકો છો ભવ્ય મંદિર બની રહ્યું છે. તો મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો દાદુભાઈએ ખૂબ જ માં મેરડની સેવા ભક્તિ કરેલી છે, જેનું ફળ આજે આપણે સૌ ભક્તો માતાજીના દર્શન કરીને મેળવી રહ્યા છીએ. તો જુઓ મિત્રો, આ બાજુમાં ભવ્ય મંદિર જે છે એ સ્થાપિત થઈ રહ્યું છે અને આપણે અત્યારે જે છે મેરડીમાના મંદિરના દર્શન કરીશું. અહીંયા આજે રવિવાર હોવાથી ભક્તો પણ ઉમટી પડ્યા છે. અહીંયા માતાજીનો ધૂણો છે, અગરબત્તીને બધું શ્રદ્ધાળુઓ કરતા હોય છે. માતાજીનો તવો હોય તો અહીંયા પણ એને ભેગ ભોગ ધરતા હોય છે. આવો તમને હવે અંદર લઈ જઈએ અને દર્શન કરાવીએ. મિત્રો, એનો ચાનો પ્રસાદ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. તો આપ જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા ચાની પ્રસાદી પણ બની રહી છે, ગરમા ગરમ અને ભક્તોને આપવામાં આવી રહી છે. તો કરી લો ઓડ તળાવની માં મેલડીના દર્શન. માતાજી આપની મનોકામના પૂર્ણ કરે, ઘેર બેઠા આપ દર્શન કર્યા. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જેમને સંતાન ન થતા હોય તે ઓડ તળાવની મેરડીની બાધા રાખે તો એમને માં મેરડી જરૂર જરૂરથી સંતાન આપે છે. તો અહીંયા આપ જોઈ શકો છો માં મેરડી માતાજીની કૃપાથી આ સંતાનોના જન્મ થયેલા છે. તો માં સૌને મનોકામના પૂર્ણ કરે. અહીંયા રાજરાજેશ્વરી શ્રી મેરડી માતાજીની ચાલીસા પણ મૂકેલી છે, આપ આવી બેસી અને ચાલીસા બોલી શકો છો. અહીંયા જેમના થકી આપણે અત્યારે દર્શન કરવા આવ્યા છીએ એવા દાદુભાની છબી, ભુવાજીનો ફોટો મૂકેલો છે, ભુવાજીની ગાદી પણ છે. અહીંયાના કોઈ ભાવિ ભક્ત ખડે પગે સેવા માટે તો આ છે ભુવાજી, દાદુભા સતુભા, દાદુભા વાઘેલા સતુભાએ પણ મેળી માતાજીની ખૂબ જ સેવા ભક્તિ કરેલી છે. એનો જ પ્રતાપ છે આ ભુવાજીની ગાદી છે. અને અહીંયા કોઈ સેવા ભક્ત છે તો અહીંયા આપ ફાળો પણ લખાવી શકો છો માતાજીનો. અને અહીંયા હવે આપણે માં મેરડીને સાક્ષાત દર્શન કરીશું. તો જય માં મેરડી, જય માતાજી. તો આપ પણ દર્શન કરી લો અને ત્યાર પછી આપણે આગળ જે તળાવ છે એ તળાવ પણ તમને બતાવીશું, એનો ઇતિહાસ પણ જણાવીશું.
મિત્રો, મંદિરના બરાબર પાછળના ભાગમાં તળાવ આવેલું છે. એમ કહેવાય છે કે માતાજી અહીંથી પ્રગટ થયા હતા. આ તળાવનું નામ છે ઓડ તળાવ. રાજા રજવાડાઓના સમયમાં ઓડ લોકોએ આ તળાવનું નિર્માણ કર્યું હતું અને આ તળાવમાંથી માતાજી પ્રગટ થયા હોય એવી માન્યતા છે. માતાજીની ધજા જે છે એ ત્રજામાં તળાવમાં ફરકી રહી છે, જે આપ જોઈ શકો છો. તો જય માં ઓડ તળાવના મેરડીમાં સચાણા. તો આપ આ તળાવના દર્શન કર્યા અને ત્યાર પછી આપણે આગળ વધીશું. અહીંયા મંદિર જે નિર્માણ થઈ રહ્યું છે એની બરાબર પાછળની સાઈડ તમે ઓડ તળાવ જે છે ત્યાં આવી શકો છો અને તેના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, રવિવારનો દિવસ હોવાથી ભાવિ ભક્તો ઉમટી પડતા હોય છે અને માતાજીનો તાવો રાખતા હોય છે, તાવાની માનતા રાખતા હોય છે. તો અહીંયા એવો જ એક તાવાની માનતા જે છે તે ભક્તો પૂરી કરી રહ્યા છે. તમે જુઓ છો માતાજીના તાવામાં પૂરીનો ભોગ ચડાવતા હોય છે મિત્રો. તો કોઈ પણ તમારી માનતા હોય અને માતાજીનો તમે તાવો માનો તો અહીંયા આવી અને તાવો પૂરો કરો, જો આપની મનોકામના પૂર્ણ થાય. જુઓ મિત્રો, ખૂબ જ સુંદર આ મંદિર છે અને ખૂબ જ વિશાળ મેદાન જે છે તે અહીંયા આવેલું છે, જે આપ નિહાળી રહ્યા છો. તો મિત્રો, આ હોલ છે અને આ હોલમાં તમે કોઈ જમણવાર કે કોઈ તાવાનો પ્રોગ્રામ રાખ્યો હોય તો આપ આવી અને આ હોલનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો અને આપના સગા સંબંધીને જમણવાર કરાવી શકો છો. સારું એવું અહીંયા પાર્કિંગ પણ છે, મોટું બધું પાર્કિંગ છે, હોલની સામે જ છે. અને મંદિરની જ આગળની સાઈડ નાના બાળકો માટે રમકડાની દુકાનો પણ છે, તો નાના બાળકો અહીંથી ખરીદી પણ કરી શકે છે. તો મિત્રો, આશા રાખું કે આપને આ ઓડ તળાવની મેરડીનો આ વિડીયો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હશે અને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો આપે વિડીયો પૂરેપૂરો જોયો છે તો એને લાઇક કરી દેજો, આપના તમામ ભક્તોને શેર કરજો અને જય માતાજી કમેન્ટમાં લખી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ઓડ તળાવની મેરડી. આવજો મિત્રો.